હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ આજે તમારી માટે કોઈ રેસીપી લઈને નથી આવી, પણ દરરોજ વપરાતી ઘંટીના પ્રશ્નનું સોલ્યુશન લઈને આવી છું। તો ઘર ઘંટીનો બધાનો કોમન પ્રશ્ન એ છે કે ઘંટીમાં તમે અનાજ નાખો એટલે ઘણી વખત એવું થતું હોય કે ચાલુ ઘંટી હોય અને બંધ પડી જાય છે। એનું મુખ્ય કારણ શું છે કે જો તમે ભેજવાળું અનાજ ઘંટીમાં દળવા માટે નાખો ને તો ભેજને હિસાબે તમારી ઘંટી ચોંટી જતી હોય છે અને ઘણી વખત આપણે ડરી અને ઇલેક્ટ્રિશિયનને કે પછી ઘંટી રિપેર કરવાવાળાને બોલાવતા હોય છે। એ લોકો સર્વિસ ચાર્જ જ તમારી પાસે 500 થી 700 રૂપિયા લઈ જાય। તો એના માટે ગભરાવાની કોઈ જરૂર નથી। એક બેસ્ટ સોલ્યુશન આપું છું। જો તમે ઘઉં દળતા હોય, તડકો હોય તો તડકે સેજ તપાવીને ઘઉં દળવા ઉમેરવાના અને ચણાની દાળ ક્યારેય એમનેમ નહીં ઉમેરી દેવાની। ચણાની દાળને એકદમ તડકે તપાવી લેવાની અને પછી દળવા ઉમેરવાની। પણ જો તડકો ના હોય તો તમે ગેસ ઉપર ધીમા ગેસે ચણાની દાળને થોડી શેકી લેજો અને પછી દળવા ઉમેરવાની। તે છતાંય પણ જો તમારી ઘંટી ચોંટી જાય તો તમને એના માટેનો એક બેસ્ટ સોલ્યુશન બતાવું છું। અહીંયા તમે જોઈ શકો છો ચારે બાજુ એક એક આ રીતના સ્ક્રૂ આવેલા હોય છે। આ સ્ક્રૂ ખોલી અને આપણે આ જે અંદર આ મૂકેલું છે ને તપેલું એ બહાર કાઢી લેવાનું છે। એ ખોલીને પણ હું તમને સફાઈ કરવાનું બતાવી દઉં છું। તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતના હું ડિસમિસની મદદથી બોલ ખોલી રહી છું। આ રીતે આપણે ચારેય બોલ અલગ કરી લેવાના છે। આજે તમને જે હું ટ્રીક બતાવું છું ને એનાથી તમે ઘણા બધા પૈસાની બચત કરી શકશો અને તમારી જાતે જ તમે ઘંટી સાફ કરી શકો છો। હમણાં થોડા દિવસ પહેલાં જ મારી દીકરી સાથે પણ આ જ પ્રોબ્લેમ થયેલો અને મૂંઝાઈ ગઈ કે અત્યારે વરસાદ ચાલુ છે અને કોઈ ઇલેક્ટ્રિશિયન મળતું નથી તો મારે શું કરવું। મેં મારી દીકરીને આ આઈડિયા બતાવ્યો અને એણે આ રીતે ઘંટી સાફ કરી લીધી અને ઘંટી ચાલુ થઈ ગઈ। તો અહીં આપણે ચારે સ્ક્રૂ અલગ કરી લીધા છે અને આ ઉપરનો ભાગ છે એ લઈ લેશું। અહીંયા તમે જોઈ શકો છો કે અંદરના પાર્ટ્સ આ રીતે હોય છે। હવે જે તમે ઘંટીમાં અનાજ ઉમેરેલું હોય ને, જો અનાજમાં ભેજ હશે ને તો અહીંયા આ ભેજને હિસાબે ઘંટીમાં ચોંટી જશે। એટલે પહેલાં તો ઘંટી ચાલુ કરી અને આમાં રહેલું અનાજ બધું અલગ કરી લેવાનું। પછી એક વખત ઘંટી તમે ચાલુ કરી જોવાની। ઘંટી ચાલુ કરશો ને એટલે અનાજ એકદમ બરોબર દળાવવા માંડશે। ઘંટીની અંદર આ રીતના ગંદકી થઈ ગઈ હોય તો તમારી પાસે જો ડ્રાયર હોય ને તો બેસ્ટ આઈડિયા છે। આ રીતે ડ્રાયરથી તમે કરશો ને એટલે ઘંટીમાં સાઈડમાં લોટ ચોટેલો હશે કે કોઈ ગંદકી હશે ને તો એ એકદમ સરસ સાફ થઈ જશે। અને જો તમારી પાસે આ રીતે ડ્રાયર ના હોય તો તમે બ્રશની મદદથી આ રીતે ઘંટી ચોખ્ખી કરી શકો છો। સાઈડમાં આ રીતે બ્રશ ફેરવી અને ઘંટી ચોખ્ખી કરી લેવાની। આ ઘંટી ખોલી હોય ને ત્યારે આપણે આ બધી પ્રોસેસ કરી શકીએ। એટલે આ રીતે ઘંટી સાફ કરી લેવાની અને બ્રશની મદદથી આ ભાગ તો ખાસ ચોખ્ખો કરી લેવાનો। આ રીતે બધી સફાઈ કરી લ્યો ને એટલે ફરી પાછું આપણે કેપ જે છે એ ફિટ કરી દેવાની। પણ એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આ ભાગ છે ઘંટીનો આ ભાગ છે આની સાથે એકદમ ફિટ થઈ જવો જોઈએ। એ રીતે આપણે ફિટ કરવાનું છે। અહીંયા આપણે આ રીતે ફિટ કરી દીધું છે અને ફરી પાછા આપણે બધા સ્ક્રૂ લગાવી દેશું। આ રીતે કરશો ને એટલે ઘંટીની અંદરની સફાઈ એકદમ સરસ થઈ જશે અને ઘંટીમાં અનાજ ફસાતું હશે ને તો એ પણ ચાલુ થઈ જશે। આ પ્રોસેસ તમે ઘરે કરી શકો છો। આ બધા કરવા છતાં પણ તમારી ઘંટી ચાલુ ના થાય ને તો જ તમારે ઇલેક્ટ્રિશિયનને બોલાવવો પડશે અને તો તમારે ઇલેક્ટ્રિશિયન જે વધારાનો પ્રોબ્લેમ હશે એ સોલ્વ કરી દેશે। બાકી આ રીતના કોમન પ્રોબ્લેમ હશે ને તો તમે તમારી રીતે સોલ્વ કરી શકશો અને ઘંટી તમારી ફરીથી ચાલુ થઈ જશે।